સંબંધ બનાવવો જેવી રીતે માટીથી માટી ઉપર માટી લખવાનું, અને સંબંધ નિભાવવો જેવી રીતે પાણીથી પાણી ઉપર પાણી લખવું. સંબંધનો પ્રેમ મિત્રની સાથે રાખવો, જે તમારા હાસ્યની પાછળનું દર્દ, ગુસ્સા પાછળનો પ્રેમ અને મૌનની પાછળનું કારણ સમજી શકે. હંમેશા તે જ સંબંધ ખૂબ જ સુંદર હોય છે, જે ઉપકારથી નહીં પરંતુ લાગણીથી બન્યા હોય છે. એ સંબંધ ઘણો સારો હોય છે, જેમાં ન તો નજીક પાસે, ન હક, ન શંકા, ન આપણા પારકા, ન જાત પાત હોય. જો કંઈ હોય તો ફક્ત પોતાની લાગણી જ લાગણી હોય. સંબંધની મજબૂતી માટે ખૂબ જ સુંદર કહ્યું છે. જો તમે નથી જાણતા તો પૂછો. જો તમે કોઈ વાતથી સહમત ન હોય તો ચર્ચા કરો. તમને કંઈ પસંદ ન હોય તો બતાવો, પરંતુ ચૂપ રહીને કોઈ નિર્ણય ઉપર ન પહોંચો. પ્રેમ માણસને કરો, તેની આદતને નહીં. રિસાઈ જાવ તેની વાતથી, પણ તેનાથી નહીં. ભૂલી જાવ તેની ભૂલોને, પણ તેને નહીં. કારણ કે સંબંધથી વધારે કંઈ પણ નથી. દૂર રહેવાવાળા બધા માણસો દૂર નથી હોતા, અને પાસે રહેવાવાળા દરેક વ્યક્તિ પાસે હોતા નથી. સંબંધ એવો હોય છે, આપણને પોતાના માની શકે, આપણા બધા દુઃખને જાણી શકે. ઝડપથી ચાલતા હોય, જોરદાર વરસાદ હોય તો પણ આપણા આંસુને ઓળખી શકે. સંબંધમાં એ વાત જરૂર યાદ રાખવી, કમીઓ તો બધામાં છે, પણ નિભાવવાવાળા ખૂબીઓ જોવે છે. જીત્યા પછી તો આખી દુનિયા ગળે લગાવે છે, પરંતુ જો હાર્યા પછી ગળે લગાવે તો તે ફક્ત આપણા જ છે. જો મનની તકલીફને નથી બતાવી શકતા, એને જ વધારે ગુસ્સો આવે છે. ક્યારેક આપણે ખોટા નથી હોતા, બસ તે શબ્દ નથી હોતા જે આપણને સાચા સાબિત કરી શકે. નાની નાની વાતો ઉપર તે લોકો જ ગુસ્સો કરે છે જેને આપણી ચિંતા હોય છે. નિંદા અને ગેરસમજની ધાર એટલી ધારદાર હોય છે કે લોહીના સંબંધને પણ કાપીને રાખી દે છે. ત્યારે મનુષ્ય પોતાની ભૂલો ઉપર વકીલ અને બીજાની ભૂલો ઉપર જજ બની જાય છે, તો સંબંધમાં નિર્ણય નહીં અંતર બની જાય છે. તમે કોઈથી નારાજ હોય અને તેઓને અભિમાન હોય કે તેઓ તમને મનાવી લેશે, તો તેનું તે અભિમાન તૂટવા ન દેવું. તમારા સંબંધને હંમેશા સમય આપો, કારણ કે શું ખબર કાલે તમારી પાસે સમય તો હોય પણ સંબંધ ન હોય. જે શિકાયત નથી કરતા તેને પણ દર્દ થાય છે. કિંમત આંસુઓની નથી હોતી, કિંમત તો તેની હોય છે જે સમય પર તે આંસુઓને લૂછી નાખે છે. ભરોસો અને પ્રેમ સંબંધના દરવાજા ઉપર બેઠેલા બે એવા પંખી છે, જેમાંથી જો એક ઉડી જાય તો બીજું આપોઆપ ઉડી જાય છે. સ્નેહ, સંભાળ, આદર અને સમય એવી સંપત્તિ છે જે આપણા લોકો આપણી પાસેથી ઈચ્છે છે. જો દરેક તમારાથી ખુશ છે તો નિશ્ચિત છે કે તમે જીવનમાં ઘણા બધા કરાર કર્યા હશે, અને જો તમે દરેકથી ખુશ છો તો એ પણ નક્કી છે કે તમે લોકોની ઘણી બધી ભૂલોને નજરઅંદાજ કરી હશે. એ સંબંધ સંપૂર્ણ હશે જ્યાં પ્રેમની સાથે સાથે ઇજ્જત પણ હોય. સંબંધમાં ભલે નારાજ થઈ જાય, લડાઈ થઈ જાય, ઝઘડો થઈ જાય, પણ વાતચીત બંધ ન કરવી, કારણ કે વાતચીત બંધ થઈ જવાથી સમાધાનના બધા દરવાજા બંધ થઈ જાય છે. ઘમંડના કારણે પણ ઘણા સંબંધ તૂટે છે. દરેક વખતે વાંક ભૂલનો નથી હોતો, કારણ કે સંબંધ નિભાવવો કદાચ સરળ નથી, એને સરળ બનાવવો પડે છે. કોઈક રીતે અને કોઈક દ્રષ્ટિની બહાર સંબંધ બનાવવામાં એક જ ક્ષણ જોઈએ, પણ તેને નિભાવવા માટે એક દિલ જોઈએ. રમત તો સાગર પણ કરે છે. એક સાચો સંબંધ તે છે જે તમારા અતીતને સમજતા હોય, તમારા ભવિષ્યમાં વિશ્વાસ રાખતા હોય, અને તમે જેવા હોય તેવા જ તમારો સ્વીકાર કરતા હોય. સમયની ખબર નથી પડતી પોતાનાની સાથે, પણ પોતાનાની ખબર પડે છે સમયની સાથે. સમય નથી બદલાતો,
પોતાનાની સાથે, પરંતુ ક્યારેક ક્યારેક પોતાના બદલી જાય છે સમયની સાથે. સંબંધમાં પ્રેમ અને સન્માન એકબીજાના પૂરક છે. સન્માન વિના પ્રેમનો કોઈ અર્થ નથી, અને જ્યાં પ્રેમ હોય છે ત્યાં સન્માન પહેલેથી જ ઉપસ્થિત હોય છે. લાગણી પૂરી તો સંબંધ પૂરો. લાગણીના મરવાથી મરે છે સંબંધ. સંબંધને તોડી નાખવાથી પ્રેમ ખતમ થતો નથી. દિલમાં તો તે પણ રહે છે જે દુનિયા છોડીને ચાલી જાય છે. સંબંધ વરસાદ જેવો ન હોય, વરસીને પૂરો થઈ જાય, પરંતુ સંબંધ હવા જેવો હોય, જે મૌન હોય પણ હંમેશા આસપાસ હોય. નજીક તેટલા રહો કે સંબંધમાં પ્રેમ રહે, દૂર પણ એટલા રહો કે આવવાની રાહ જોતા રાખો. આશા સંબંધ દરમિયાન એટલી કે આશા તૂટી જાય તો પણ સંબંધ એવો ને એવો જ રહે. સંબંધ ઉત્તમ થઈ શકે છે કે સારું યાદ રાખવાથી. સંબંધ ઉત્તમ થઈ શકે છે કંઈક ખરાબ ભૂલી જવાથી. નારાજગીની ઉંમર કમ હોય તો સંબંધની ઉંમર લાંબી થઈ જાય છે. થોડી નારાજગી પણ જરૂરી છે, પણ કઈ વાત ઉપર નારાજ થશે એ વાત પણ બતાવી દેવી. હંમેશા દિલમાં છુપાયેલી નારાજગીથી સંબંધની દોરી નબળી બનતી જાય છે. થોડું રીસાઈ જવું પણ જરૂરી છે. રીસાવાનો હક પોતાના આપે છે, બીજાની સામે તો હસવું જ પડે છે. ગુસ્સે થવાનો હક તો તમને પણ છે. નારાજગીમાં આપણે એકબીજાને પ્રેમ કરીએ છીએ એ ભૂલી ન જવું. બધાનું ધ્યાન રાખજો, પણ પોતાનું પણ ધ્યાન રાખજો. હંમેશા હસતા રહેજો, ક્યારેક પોતાના માટે તો ક્યારેક પોતાના પરિવાર માટે. ફરીથી મળીશું મિત્રો આવા જ વિડીયો સાથે.